महकावी मानवता आपयु छह जिंदगी ने नव जीवन नवसारी ना राजेश कुमार शिवप्रसाद गुप्ता के जीवनी बाइक एक प्राणी ने बचावा जता स्लिप थे गई अने सर्जायो अकस्मात अकस्मात मा प्राणी तो बची गयु परंतु राजेश कुमार गंभीर रीते इजाग्रस्त थया जेथी तेओने सारवार माटे सूरत नी खानगी हॉस्पिटल मा खसेडवामां आव्या अही तेओने सारवार दरमियान ब्रेन डेड जाहिर करवामां आवता डोनेट लाइफ संस्था की टीमें राजेश कुमार ना परिवार ने अंगदान अंगे समझण आपी अने राजेश कुमार ना परिवारे बतावी अंगदान माटे तैयारी डोनेट लाइफ नी टीमे परिवारजनों ने ऑर्गन डोनेशन नी जानकारी आपी ऑर्गन डोनेशन ने माटे ए लोको ने राजी कर्या अने त्यार बाद एमनू हृदय ना माटे अमदावादनी सीम्स हॉस्पिटल नो संपर्क करवामां आव्यो अने अमदावादनी सीम्स हॉस्पिटल ना डॉक्टर धीरेन शाह अने एमनी टीम सूरत आवीने હૃદયનું દાન સ્વીકાર્યું જ્યારે કિડની અને લીવરનું દાન અમદાવાદ ઇન્સ્ટિટ્યૂટ ઓફ કિડની ડિસીઝ અને રિસર્ચ સેન્ટરના ડોક્ટર વિકાસ પટેલ અને એમની ટીમે આવીને સ્વીકાર્યો રાજેશ કુમારના પરિવારની તૈયારીના કારણે છ જિંદગીને નવજીવન મળ્યું અને આ છ જિંદગીને નવજીવન આપવા અટવા લાઇન્સની હોસ્પિટલમાંથી 120 મિનિટમાં હૃદયને અમદાવાદ પહોંચાડવામાં આવ્યું અને ત્યાં હોસ્પિટલમાં સારવાર લેતા ઓએનજીસીના ડિરેક્ટર વિસમ યાદવને તે ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવ્યું તો દાનમાં મળેલી કિડની પૈકી એક કિડની અમદાવાદના રાકેશ સદાવર્તી અને બીજી કિડની અમદાવાદના કમલેશ પરમારને આપવામાં આવી તથા લીવર અમદાવાદના ખુશલ હરીશને ટ્રાન્સપ્લાન્ટ કરાયું આ ઉપરાંત મહાદાન એવું ચક્ષુ દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકને કરવામાં આવ્યું હૃદયના ટ્રાન્સપ્લાન્ટ માટે સમય ખૂબ જ અગત્યનો હોય છે અને હૃદયનું ટ્રાન્સપ્લાન્ટ એ રેસ અગેન્સ્ટ ટાઈમ કહેવાય છે એ રીતે આ 277 કિલોમીટરનું અંતર 120 મિનિટમાં કાપીને આ હૃદય અમદાવાદની સિમ્સ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યું રાજેશ કુમાર મૃત્યુ બાદ પણ કોઈનું હૃદય બની સતત ધબકતા રહેશે તો કોઈની આંખોની રોશની બની આ દુનિયાને પણ જોઈ શકશે ત્યારે એટલું ચોક્કસ કહી શકાય કે રાજેશ કુમાર પોતે ભલે મોત સામે હારી ગયા હોય પરંતુ તેમના અંગોએ અન્યને નવજીવન આપી જીત મેળવી લીધી છે કીર્તેશ પટેલ ઈટીવી ન્યૂઝ સુરત